નમસ્કાર. આ ચિત્રો તમને વિચલિત કરી નાખશે. આ એક એવી દીકરીનું આજે એડમિશન કર્યું છે જેના મમ્મી પપ્પા તો છે, પણ કઈ પરિસ્થિતિમાં છે એ જોઈને તમારું હૃદય રડશે કે ભગવાન આવી તો કેવી કરુણતા. પપ્પાની હાલત પણ જોઈ લો, મમ્મીની હાલત પણ જોઈ લો. બંને દિવ્યાંગ છે અને ખૂબ જ મહેનત કરીને એમની એકમાત્ર દીકરીને ઉછેરી રહ્યા છે, ભણાવી રહ્યા છે. પણ એમનું સપનું છે કે એમની દીકરી ભણી ગણીને આગળ વધે અને એમની જે ખૂબ જ તકલીફવાળી જિંદગી છે એમાંથી બહાર લાવીને સારી જિંદગીમાં લઈ જાય એવું એમનું સપનું છે. ખૂબ જ દૂરથી એટલે કે સુરેન્દ્રનગરથી આવ્યા છે આ બંને દિવ્યાંગો અને એમની દીકરીને એડમિશન કરાવવા માટે. આપણે એ દીકરીને એડમિશન આપી દીધું છે, પણ એ દીકરી ખૂબ રડી રહી હતી કારણ કે પહેલીવાર એમના મમ્મી પપ્પાથી જુદા થઈ રહી હતી. તો આવો સાંભળીએ એ દીકરી શું કહી રહી છે. આ ભાઈ જો કેમ રડસ તું, પેલા કેમ તારું નામ બોલ. હે રશ્મિ. તારા પપ્પાનું નામ? હે જીવનભાઈ. અને તારા મમ્મી નું નામ? હંસાબેન. તું રડા શું કરા? હા ભાઈ જઈ આવો બતાય, તારે આવો બતાય કેમ રડસ, કેમ બોલ. રડે શું કરા તું, બોલો જલ્દી આ બોજો કેમ રડો છો. બોલ તારા પપ્પા શું કરે બેટા? ઈરા કશે. અને તારા મમ્મી? ઘરનું કામ કરે. અને તું કાયમ ભણે? કાયમ ભણે છે તું? કયા ધોરણ માં ભણે તું? સાતમા. ભાઈ કેમ રડી કેમ તું પેલા બોલે જવાબ? અચ્છા રહેવું છે ને તારે પાકું ને. અહીંયા રડીશ તું, સમજો રડીશ નહીં રડું પાકું. અત્યારે શું કરે, ખાલી ખાલી નાટક કરે છે રડવાનું? બોલ તું રડવાનું નાટક કરે છે તું? નહીં રડું તું પાકું. તો બધાને કહી દે હું રહેવાનું ચૂકાઈ દે, હું અહીંયા રહેવાનું ચૂકાઈ દે, હું રડવાની નહીં કહી દે, હું રડવાની નહીં. તારો જિલ્લો કયો? સુરેન્દ્રનગર. અને ગામનું નામ? તાર ઘરમાં બીજું કોઈ છે? તાર મમ્મી પપ્પા અને તું? પાકું રહીશ નહીં, નહીં રડું ને તું? ગેરંટી તાલી મારતો પછી. તો જોયું તમે આ દીકરીની કરુણતા અને એમના મમ્મી પપ્પાની પણ ખૂબ જ અઘરી જિંદગી. બંને એમના મમ્મી અને એના પપ્પા એ બંને હેન્ડીકેપ છે અને કેટલી અઘરી જિંદગીની અંદર એ જિંદગી જીવી રહ્યા છે. મને આનંદ છે કે આ વખતે જે મેં નિર્ણય લીધો છે કે જેના પણ મા બાપ છે પણ અઘરી પરિસ્થિતિમાં છે, જે દિવ્યાંગ છે, એમને પણ આપણે એડમિશન આપવાનું છે. એ વિડીયો આ લોકોએ જોયો હતો અને ઉત્સાહથી એ સુરેન્દ્રનગરથી છેક આપણા ખેડા જિલ્લામાં એમની દીકરીનું એડમિશન કરાવવા માટે આવ્યા. આપણે ઉત્સાહભેર આ દીકરીને એડમિશન પણ આપીએ છીએ અને હવે પછી એની ભણવાની, રહેવાની, જમવાની અને એના તમામ સપના પૂરા કરવાની જવાબદારી આપણું સંકુલ હવે ઉપાડશે. સો તમારા વિસ્તારની અંદર પણ આવા કોઈ જે દિવ્યાંગના બાળકો હોય અને એમને જો એડમિશન કરવાનું હોય તો પ્લીઝ ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે લઈને આવી દેજો, આપણે એમનું એડમિશન આપી દઈશું. ગુજરાતની અંદર આવા અસંખ્ય બાળકો છે જેમને તમારી અને મારા મદદની જરૂર છે. આવો આવા બાળકોની મદદ કરીએ, આવો શિક્ષણ પ્રત્યે જોત જગાવીએ, આવો આવા બાળકોને ભણાવીએ. ખૂબ ખૂબ આભાર.